वडोदरा शहેરના આજવા રોડ વિસ્તારમાં પાલિકાએ 170 કરોડ ખર્ચે 4 કિલોમીટર સાયકલ ટ્રેક વિવાદમાં આવ્યો છે। સાયકલ ટ્રેક પર ઠેર ઠેર દબાણ થઈ રહ્યું છે। ઉબડખાબડ રોડ, સ્પીડ બ્રેકર, ગટરના ઢાંકણા હોવાથી લોકો સાયકલ ચલાવી શકતા નથી। આપણે જણાવી દઈએ કે શહેરીજનો સ્વસ્થ જળવાઈ રહે તે હેતુથી સાયકલ ચલાવી શકે તે માટે ટ્રેક બનાવાયો છે। જો કે રસ્તા પર ખાડા હોવાના કારણે લોકો સાયકલ ચલાવી શકતા નથી। આ સાયકલ ટ્રેક નહીં પરંતુ પાલિકાએ મજાક કરી હોવાનું પણ સ્થાનિકો જણાવે છે। બીજી તરફ વિપક્ષના નેતાએ પ્રહાર કરતા કહ્યું છે કે સાયકલ ટ્રેકના નામે લોકોના પૈસાનો વેડફાટ થાય છે। સાયકલ ટ્રેક પર ઉબડખાબડ રોડ ન હોવો જોઈએ। સાયકલ શેરિંગ પ્રોજેક્ટ શરૂ કરવાનો વિપક્ષના નેતાએ પણ માંગ કરી છે। રોડ જ નહીં, પહેલી વાર રોડ એટલે કે બધો કચરો ને હચરો બધું, સાયકલ જાય એવી કોઈ કન્ડિશન જ નહીં, એટલે જે વાહનનો રોડ છે ત્યાં આગળ સાયકલ ચલાવવી પડે છે, બરાબર। અને અમે એક્સિડન્ટ થવાનો ભય છે ભાઈ, અમે એક્સિડન્ટ થવાનો ભય છે, બરાબર। એટલે એ કોર્પોરેશનની જવાબદારી પ્રમાણે એને વર્તવું જોઈએ, બરાબર। આમાં કેવું છે કે આ બધો બહુ મોટો પ્રશ્ન છે, જો રોડ વ્યવસ્થિત કરે તો ફરી પાછું થોડો ટાઈમ રહે, ફરી પાછું એવું ને એવું જ થઈ જાય છે, બરાબર। કોઈ લોકો પાર્કિંગ કરી દે છે, કોઈ લહેરી ઊભી કરી દે છે, પાણીપુરીની વગેરે વગેરે, ગટર લાઇનની ટાંકીઓ નડે છે, અને પછી કચરાની લહેરી, હજુ કમ્પ્લીટ રોડ બન્યો નથી, અને આજવા રોડ બાજુ તો આનું કંઈ આવ્યું જ નથી। આગળ આની માટે સારી પ્રક્રિયા થાય તો સારું છે। જે સાયકલ ટ્રેક છે તેમાં ક્યાંક ઝાડ કે એવું હોય તો જે ઇંચ પરના ઝાડ હોય એની સુંદરતામાં વધારો કરે છે, સાથે સાથે સાયકલિંગ કરવામાં જે ઇંચ પર હોય એટલે અમે એવા કાઢ્યા નથી। બાકી થ્રુ આઉટ ધ લેન્ડ કોઈ આળસની એક આપણા પોલીસ સ્ટેશન પાસે થોડુંક સાફ સફાઈનું કામ કરવાનું છે, જે ટેમ્પરરી પ્રકારનું ડબલ છે તે દૂર કરી દેવામાં આવશે। ટ્રેકમાં ઉબડખાબડ છે અને ત્યાં વરસાદી ગટરના ઢાંકણાને બધું ઊંચું નીચું છે, તો તાત્કાલિક ધોરણે એને રિપેર ના કરાવે તો કોઈ સાયકલિંગ કરતા ઈજાગ્રસ્ત થશે તે તેની જવાબદારી કોર્પોરેશનની રહે। તદઉપરાંત ત્યાં બી શેડ બાઇસિકલ કે એવો કોઈ કોન્સેપ્ટ બી હોવો જોઈએ, જેથી કરીને ત્યાં જઈને બાળકો સાયકલિંગ શીખી શકે, કોઈને સાયકલ કરવી હોય તો કરે। કારણ કે 4 કિલોમીટર લાંબો સાયકલ ટ્રેક ભલે રહ્યો પણ દૂરના કોઈ વ્યક્તિના સાયકલ માટે ત્યાં જવું હોય તો આપણા રસ્તા સાયકલ માટે હવે સેફ રહ્યા નથી, ત્યારે ત્યાં સાયકલિંગ ટ્રેકની આજુબાજુ પછી શેડ બાઇસિકલનો બી કોન્સેપ્ટ આવવો જોઈએ। સ્માર્ટ સિટી વડોદરાના સ્માર્ટ શાસકોએ આજવા રોડ વિસ્તારમાં 4 કિલોમીટર લાંબો સાયકલ ટ્રેક બનાવ્યો છે। કોર્પોરેશનનો સાયકલ ટ્રેક બનાવવાનો ઉદ્દેશ્ય એ છે કે શહેરીજનો વહેલી સવારે સાયકલ લઈને રસ્તા પર નીકળે અને આ ટ્રેક પર જ્યારે ફરે ત્યારે તે પોતે સ્વસ્થ પણ રહી શકે અને વધારે ને વધારે લોકો સાયકલ ચલાવવાની લોકોને હેબિટ પડે તે તેમનો ઉદ્દેશ્ય છે। આ એક સાયકલ લઈને અત્યારે અમે બાપોદ પોલીસ સ્ટેશનની સામેનો જે વિસ્તાર છે, બાપોદ તળાવ છે, ત્યાંથી અમે પસાર થતા હતા। આ ટ્રેક હું તમને પહેલાં તો બતાવીશ કે આ કોર્પોરેશન દ્વારા જે સાયકલ ટ્રેક બનાવ્યો છે 4 કિલોમીટર લાંબો, તે સાયકલ ટ્રેકની પરિસ્થિતિ શું છે આપ જોઈ શકો છો કે લાખો રૂપિયાના ખર્ચે કોર્પોરેશને આ સાયકલ ટ્રેક બનાવ્યો છે, જેમાં રોડ રસ્તા બનાવ્યા છે, પરંતુ આ ટ્રેક પર દબાણો થઈ ગયા છે। આ ટ્રેક પર જે ગટર છે તે ગટર તમને અહીંયા જોવા મળી રહી છે, ઉબડખાબડ રોડ છે, ખાડાઓ છે, અને તેના કારણે કહી શકાય કે લોકો આ ટ્રેક પર સાયકલ બિલકુલ પણ ન ચલાવી શકે તેવી પરિસ્થિતિ છે। આપ જોઈ શકો છો કે અહીંયા જે સાયકલ ટ્રેક છે તેના પર જ લોકોએ દુકાનો ખોલી દીધી છે, લોકોએ કહી શકાય કે જે માટલા વેચી રહ્યા છે, ફૂલ વેચી રહ્યા છે। સામે સાથે હું તમને આ બતાવીશ કે અહીંયા આપ જોઈ શકો છો કઈ રીતના સાયકલ ટ્રેકની જે જગ્યા છે તેના પર જે અહીંયા મશીનો ઊભી કરી દેવામાં આવી છે, ઝૂંપડા બાંધી દેવામાં આવ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક જે સાયકલ ટ્રેક છે તે માત્ર નામનું ટ્રેક છે, પરંતુ આનો ઉપયોગ કોઈ પણ નથી થતો। કોર્પોરેશને સાયકલ ટ્રેક પર આ માર્કિંગ પણ કરી દીધું છે, પરંતુ જે રીતના જોઈ શકો છો કે આ ઉબડખાબડ રોડ છે, ગટરો છે, એટલે કોઈ પણ વ્યક્તિ અથવા તો ઉંમરલાયક કોઈ પણ વ્યક્તિ હોય તે સાયકલ લઈને અહીંયા નીકળે તો ચોક્કસથી તેનો સીધો અકસ્માત થઈ જાય અને તેને ઈજા થાય તે પ્રકારનો આ સાયકલ ટ્રેક બનાવવામાં આવ્યો છે। 4 કિલોમીટર લાંબો સાયકલ ટ્રેક બનાવવાની મોટી મોટી જાહેરાત કોર્પોરેશને કરી દીધી, પરંતુ સાયકલ ટ્રેકની રિયાલિટી શું છે તે Zee 24 કલાક તમને બતાવી રહ્યું છે। આપ જોઈ શકો છો કે આ સાયકલ ટ્રેક છે કે પછી અન્ય કોઈ સામાન્ય રસ્તો છે તે અહીંયા નથી સમજાતો, કારણ કે આ રસ્તા પર સાયકલ ચલાવાય તેવી સ્થિતિ જ નથી। સામે પણ આપ જોઈ શકો છો કે વાહનો પાર્ક કરી દેવામાં આવ્યા છે, એટલે સવાલ એ થઈ રહ્યું છે કે શું સ્માર્ટ સિટી વડોદરાના જે શાસકો છે તે આવા સ્માર્ટ છે, અધિકારીઓ આવા સ્માર્ટ છે કે એક તરફ તેઓ કહી રહ્યા છે કે સાયકલ ટ્રેક બનીને તૈયાર છે,
લોકો આ સાયકલ ટ્રેક પર આસાનીથી સાયકલ ચલાવી શકે તેવી સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. પરંતુ જી 24 કલાકની રહેલી તપાસમાં સાયકલ ટ્રેક ખાલી નામ પૂરતો કાગળ પર બનાવી દેવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ સાયકલ ટ્રેક જે ખુલ્લો થવો જોઈએ, દબાણ તેનાથી દૂર થવા જોઈએ, લોકો સહેલાઈથી સાયકલ ચલાવી શકાય તેવો રોડ બનાવવો જોઈએ, તેવું કશું જ થયું નથી. માત્ર વાહવાહી લૂંટવા માટે કાગળ પર જ સાયકલ ટ્રેક બનાવવાની સત્તાધીશોએ જાહેરાત કરી દીધી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સવાલ એ થઈ રહ્યું છે કે શું આવી રીતના લોકોને સ્વસ્થ રાખશે કોર્પોરેશન, શું આવી રીતના લોકો માટે સાયકલ ટ્રેક બનાવશે કોર્પોરેશન. ત્યારે જે બુદ્ધિનું પ્રદૂષણ કરનારા જે અધિકારીઓ છે તેમને જાગવું જોઈએ અને જે સાયકલ ટ્રેકનો રસ્તો છે તે ક્લિયર કરાવવો જોઈએ. ઉબડખાબડ રોડ છે તેને સીધો કરવો જોઈએ. ગટરના ઢાંકના જે સાયકલ ટ્રેક પર છે તેને હટાવવા જોઈએ. જે ઝાડી ઝાકરા ઉગી નીકળ્યા હોય, દબાણ હોય તેને દૂર કરવા જોઈએ, તો જ આ સાયકલ ટ્રેકનો ખરા અર્થમાં ઉપયોગ થઈ શકશે. રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.